મિત્રો એક વાત મને બહુ ગમે છે. જ્યારે કળિયુગ અને સતયુગ આ બેની વાત છે. સતયુગ પૂરો થતો હતો, કળિયુગ શરૂઆત થતી હતી. ત્યારે સતયુગે કળિયુગને કીધું કે ભાઈ મારો સતયુગનો સમય પૂરો થાય છે, તારો શરૂ થાય છે, તું કળિયુગ છે, તું માણસોને કનડતો નહીં. આવું સતયુગે કળિયુગને કીધું. એટલે કળિયુગે કીધું કે ભાઈ તમે જે મારા માથે વિચારો છો એવું હું કરતો નથી, અને આ તમારે જોવું હોય તમે મારા ભેગા હાલો. એટલે કળિયુગ ને સતયુગ બે ભેગા નીકળે છે. હાલતા હાલતા આગળ એક ગામ આવે છે. ગામમાંથી બે હગા ભાઈ, બે માણસો એ ગામમાંથી બીજા કોઈ ગામ જતા હતા અને સીમાડે નીકળ્યા. એટલે શેમાડા નીકળ્યા એટલે ત્યાં શેમાડામાંથી એને સોના મોરી જડે છે, તપેલું ભરીને સોનાનું, અને એમાં નકરી ચાંદીનું હોનું ને એવું. એટલે જમવાનો ટાઈમ થઈ ગયો હતો. એટલે એક ભાઈ બેઠો હોય તપેલે અને એક ભાઈ જમવાનું લેવા ગયો. જમવાનું લેવા ગયો એ ભાઈને એવો વિચાર થયો કે હું આ ગામમાંથી જમવાનું લેતો આવું અને ભેરું ઝેર લેતો આવું ને આમાં મિક્સ કરી દઉં અને ઓલા મારા ભાઈને ખવડાવી દઉં, એટલે એ મરી જાય. જે હોનું ચાંદી છે એ બધું મને મળે. આવો એને વિચાર. આ કમ્પ્લીટ વિચાર કરીને તૈયારી કરીને ત્યાંથી ગામમાંથી નીકળ્યો. અને જે ભાઈ તપેલે બેઠો એનો વિચાર થયો કે આ ભાઈ મારો જે ગયો છે પાછો આવે એટલે મારી નાખવો છે, કોઈને ખબર ન પડે એમ, અને આ બધું મને મળી જાય, મારો બેડો પાર થઈ જાય, આવો વિચાર આવ્યો. ઓલો ભાઈ ત્યાંથી આ ભાઈની બાજુમાં આવે છે. આ ભાઈ એને મારી નાખે છે. એને મારી નાખે છે ને ઓલું જમવાનું ને બધું પડ્યું હોય છે, લઈ આવે છે, એમાં ઝેર મિલાવેલું હતું એ રહ્યું બધું આ ભાઈ ખાય છે. તો આ ભાઈએ મરી જાય છે. ટૂંકમાં બે મરી જાય. માયા અને મિલકત જે હોના બધું હતું, ચાંદી બધું પડ્યું. અને ત્યારે કળિયુગ રહ્યો સતયુગને કહે છે કે આમાં મારો કોઈ હિસ્સો ખરો? બંને જે મરી ગયા એ બંને પોતપોતાની લાલચના કારણે મર્યા છે. હગા ભાઈ ભાઈના ભાઈ થયા નથી. એટલે કહેવાનો હેતુ મારો એ છે કે માયા ઘણા પ્રકારની આવે એવા આપણા સંતો મંત્રો કહે છે. એટલે માયા હારી હોય તો હારી, એટલે માયાને બહુ પ્રેમ કરવો નહીં. ભગવાન કઈ પ્રાર્થના કરવાની કે અમારા પરિવારમાં, અમારા ભાઈઓમાં, અમારા કુટુંબમાં બધાને સુખી રાખજે અને બધા ઉપર તારી કૃપા વરસાવજે, અને હંમેશના માટે સતર છાયા કરજે અમારા પરિવાર માટે માથે. એવી ભગવાન પાસે આપણે બધાને પ્રાર્થના કરવાની. અને માયા તો એની દયા થશે તો ભગવાનની જ્યાં સાયડી હોય એ માયા ઓટોમેટિક આવે. જય વડવાળા દેવ.